પડવાળી રોટલી અને પડવાળા પરોઠા તો બધા બનાવતા હોય, પણ મારા સાસુ છે ને એ પડવાળો રોટલો બહુ જ સરસ બનાવે છે. અને કિચન સિરીઝમાં આજે હું શીતલ, આમ તો હું એમની પાસે ઘણી બધી રેસીપી શીખી છું અને તમારી સાથે શેર પણ કરી છે, પણ આજે તમે અને હું મારા સાસુ પાસેથી પડવાળો રોટલો શીખશું. તો મમ્મી, તમે આ પડવાળો રોટલો કોની પાસેથી શીખ્યા? હું મારા સાસુ પાસેથી શીખી છું. એ મને કરીને એને ખવડાવેલો છે મારા સાસુએ. તો આજે મમ્મી પાસેથી આપણે પડવાળો રોટલો શીખીએ. ચાર પડવાળો રોટલો તો બનાવીએ, પણ એ પહેલા આ રોટલા સાથે ભાવે તેવું ફટાફટ એક શાક બનાવી લઈએ. અહીં મેં 150 ગ્રામ લીલી મેથીને સમારી અને લીધી છે. લીલી મેથી સાથે થોડું સમારેલું લીલું લસણ લઈશું અને તેની સાથે એક મીડિયમ સાઇઝના ટમેટાના ટુકડા કરી અને લેવાના છે. મેથીને સમારીને મેં પાણીમાં ઉમેરી દીધી છે, જેથી મેથી પાણીમાં એકદમ સરસ સાફ કરી શકાય. તેની સાથે જ હવે એક મોટા રીંગણને આ રીતે ટુકડામાં કાપી મેથી સાથે જ ઉમેરી દેવાના છે, જેથી રીંગણાના ટુકડા છે ને તે કાળા ના પડે. ધીમે ધીમે કરીને મોટા રીંગણના ટુકડા થઈ ગયા છે. તો હવે બંને સાથે જ પાણીમાં મિક્સ કરી અને રાખી દેવાના છે. હવે ગેસની લો ફ્લેમ પર એક કુકરમાં 3 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે રાખશું. તેલ ગરમ થાય છે ને એટલે અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. તેની સાથે ચપટી હિંગ પણ ઉમેરી દેવાની છે. તેલમાં રાઈ જીરું ફૂટવા લાગે ને એટલે તેમાં તુરંત જ લીલું લસણ ઉમેરી દેવાનું છે. તેલમાં લીલું લસણ ઉમેરાઈ જાય ને એટલે તેને તુરંત જ તેલમાં મિક્સ કરતા જઈ અને સાતળશું. અહીં તેલ છે તે ગરમ છે, માટે સહેજ એવું મિક્સ કરતાં જ લસણ છે એ તુરંત જ ગોલ્ડન બ્રાઉન થઈ જશે. એટલે હવે જરા પણ સમય બગાડ્યા વગર તેમાં સમારેલા ટમેટાં ઉમેરી દેવાના છે. બસ ટમેટાં ઉમેરાઈ જાય ને એટલે ટમેટાને હલાવી સતાડતા જઈ અને લસણ સાથે મિક્સ કરશું. ટમેટાં અને લસણ વઘારમાં મિક્સ થઈ જાય ને એટલે હવે સાથે તેમાં મસાલો પણ કરી લેવાનો છે. તેના માટે તેમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દેવાનું છે. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર પણ ઉમેરશું. હવે બધા મસાલા હલાવી અને બસ સહેજ જેવા સાતળશું. તુરંત જ મસાલા સતરાવાની સુગંધ આવવા લાગે છે એટલે પાણીમાં રાખેલા રીંગણ મેથી પાણીમાંથી નિતારી અને કુકરમાં વઘારી લઈશું. અત્યારે એકદમ ઠંડી પડે છે, તો મસાલાયુક્ત પડવાળા રોટલા સાથે રીંગણ મેથીનું શાક બહુ જ મીઠું લાગે છે. બધા જ રીંગણ મેથી વઘારમાં ઉમેરાઈ જાય ને એટલે હવે બધું સરસ રીતે મિક્સ કરી સહેજવાર માટે સાતળશું, જેથી મસાલા ટમેટાં બધું રીંગણ મેથી સાથે ભળી જાય અને મસાલો સરસ ચડી પણ જાય. બસ હવે માત્ર અડધી મિનિટ મિક્સ કરી અને સાતળ્યા પછી હવે શાકમાં અડધા ગ્લાસ જેટલું પાણી પણ ઉમેરી દેવાનું છે. પાણી ઉમેર્યા પછી કુકરનું ઢાંકણ ઢાંકી સીટી લગાવી દઈશું અને ગેસની મીડિયમથી લો ફ્લેમ પર 3 સીટી કરી લેવાની છે, જેથી શાક છે ને તે સરસ ચડી જાય. શાક કુકરમાં થાય છે ને એ દરમિયાન મારા સાસુ પાસેથી આપણે 4 પડવાળો રોટલો શીખીએ, જેના માટે એક પોળા વાસણમાં 1 કપ બાજરાનો લોટ લીધો છે. હવે બાજરાના લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. આ લોટમાં હવે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈને લોટ બાંધી લેવાનો છે. 4 પડવાળા રોટલાનો લોટ પણ આપણે નોર્મલ સાદો રોટલાનો લોટ બાંધીએ ને તેવો સોફ્ટ બાંધવાનો હોય છે. બસ જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈશું અને લોટ એકઠો કરી બાંધી લેવાનો છે. લોટ હવે બંધાઈ ગયો છે એટલે હવે લોટને થોડો એવો મસળી લઈશું. બાજરાના લોટને આ રીતે માત્ર 1 થી 1.5 મિનિટ સુધી મસળવાથી લોટ સરસ મસળાઈ જાય છે અને રોટલો બન્યા પછી પાછળથી તિરાડ પણ નથી પડતી અને રોટલો પણ વધારે મીઠાશવાળો બને છે. લોટ સહેજ મસળાઈ જાય ને એટલે ગોળ લુવો પણ બનાવી લેવાનો છે. હવે થોડો એવો પાણીવાળો હાથ કરતો જવાનો અને સાથે સાથે રોટલાને બંને હાથ વડે ટીપતો પણ જવાનો છે. અહીં હજી આપણે રોટલામાં પણ નથી બનાવ્યા, પણ પહેલાં તો નોર્મલ રોટલાની જેમ જ આપણને ટીપીને ફાવે કે પછી થાબડીને ફાવે તેમ રોટલો બનાવી લેવાનો છે. અહીં રોટલો ટીપી અને તૈયાર થઈ ગયો છે. તો હવે રોટલાને આ રીતે થોડો એવો હાથમાં પકડી રાખશું અને થોડો એવો ડીશમાં રાખશું. હાથથી રોટલાને હોલ્ડ કરવાથી તે ડીશમાં ચીપકી નહીં જાય. હવે રોટલાના અડધા ભાગમાં ઘી લગાવવાનું છે. અહીં મારા સાસુએ ઘી ગરમ કર્યું હતું, જેથી ઘી લિક્વિડ થઈ ગયું છે અને લિક્વિડ ઘી છે ને તે રોટલામાં સરળતાથી સ્પ્રેડ થઈ જાય છે, જેના કારણે રોટલામાં પડ છે ને તે એકદમ સરળતાથી બને છે. અહીં જુઓ, રોટલાની અડધી સાઈડ વ્યવસ્થિત ઘી લગાવાઈ ગયું છે. તો હવે થોડો એવો કોરો બાજરાનો લોટ લઈ
ઘી લગાવેલ રોટલાની ઉપરની સાઈડ સ્પ્રેડ કરી દેવાનો છે. કોરો લોટ સ્પ્રેડ થઈ જાય ને એટલે કે બ્લેક પેપર પાવડર છે ને તે વધારે પ્રમાણમાં ઘી લગાવેલ સાઈડ સ્પ્રેડ કરી દઈશું. પડવાળા પરોઠાની જેમ જ અહીં પડવાળા રોટલામાં દરેક પડમાં મરીનો સ્વાદ બહુ સરસ લાગે છે. હવે ફરીથી થોડો એવો કોરો લોટ ઉપરથી સ્પ્રેડ કરશું અને ત્યાર પછી ઘી, લોટ, મરી લગાવેલા ભાગ પર રોટલાનો કોરો ભાગ છે ને તે ફોલ્ડ કરી દેવાનો છે. અહીં જુઓ, ઘી લગાવેલો ભાગ એકદમ સરસ કવર થઈ ગયો છે. તો હવે સહેજ એવો રોટલાને પ્રેસ કરી દઈશું અને ત્યાર પછી અડધા રોટલાનો અડધો ભાગ એટલે કે 1/4 ભાગ ઉપર ફરીથી ઘી લગાડી લેવાનું છે. ઘી અંદરથી પડમાં લગાવીએ કે પછી ઉપરથી, ઘી સાથે તો રોટલાની મોજ જ હોય. ઘી લગાવાઈ ગયું છે ને, તો હવે આ અડધા રોટલાના અડધા ભાગ પર એટલે કે 1/4 પાર્ટ ઉપર કોરો બાજરીનો લોટ સ્પ્રેડ કરી દઈશું. લોટ સ્પ્રેડ થઈ જાય ને એટલે હવે ફરીથી લોટ ઉપર મરી પાવડર પણ સ્પ્રેડ કરી દેવાનો છે. બસ એકદમ વધારે મરી પાવડર સ્પ્રેડ થઈ જાય ને એટલે એકદમ હળવે હાથે બંને હાથના ઉપયોગ વડે આ રોટલાને ફોલ્ડ કરી લઈશું. રોટલાનો લોટ એકદમ સોફ્ટ હોય છે, માટે આ રોટલાને ફોલ્ડ કરતા વખતે એકદમ હળવે હાથે જ કરવાનો છે, જેથી તે તૂટી ના જાય. અહીં જુઓ, આ ફોલ્ડ થયેલા લોટના 4 પડ દેખાઈ રહ્યા છે. હવે લોટના આ લુવાને બધી સાઈડથી થોડા થોડા પ્રેસ કરી લઈશું, જેથી રોટલાની કિનારી છે ને તે બંધાઈ જાય અને ક્યાંયથી ક્રેક પણ ન પડે. બસ રોટલાની બધી ધાર છે ને સહેજ બંધાઈ જાય ને એટલે હવે વણવાની પાટલી પર થોડો એવો કોરો બાજરાનો લોટ સ્પ્રેડ કરી લઈશું. તેના પર આ પડવાળો લુવો રાખી દેવાનો છે. હવે રોટલો છે ને તે હાથ વડે થાબડીને બનાવશું, કારણ કે અહીં અંદરના પડમાં ઘી લગાવેલું હોવાથી રોટલાની ટીપટી વખતે તેના પડ અલગ થવા લાગશે. માટે આ રીતે હાથથી રોટલો પાટલી પર થાબડી અને બનાવીએ ને તો પડ તૂટશે પણ નહીં અને રોટલો પણ એકદમ સરસ બનશે. હવે રોટલાને પાટલી પર થાબડતા જો રોટલો ફરી પાટલી પર ચીપકવા લાગે ને તો ફરી પાટલી ઉપર થોડો કોરો લોટ સ્પ્રેડ કરશું અને ફરીથી રોટલાને પાટલી પર રાખી થાબડી અને મોટો કરવાનો છે. ધીમે ધીમે કરતાં આ રોટલો મોટો ટીપાઈ જશે, પણ આ રોટલો છે ને તે નોર્મલ રોટલા કરતાં થોડો થીક જ બને છે, કારણ કે આ રોટલો પડવાળો હોય છે. રોટલો ટીપાઈ ગયો છે તો હવે ગેસની હાઈ ફ્લેમ પર રાખેલી માટીની તાવડીમાં આ રોટલો એકદમ ધ્યાનપૂર્વક શેકવા માટે રાખી દેવાનો છે. રોટલા ઉપર થોડો કોરો લોટ પણ સ્પ્રેડ કર્યો હતો ને એટલે શેકાતા રોટલા ઉપર થોડું એવું પાણી પણ લગાવી દઈશું. માત્ર 1 મિનિટ એક સાઈડ રોટલો શેકાઈ જાય ને એટલે રોટલાની સાઈડ ચેન્જ કરી અને બીજી સાઈડ રોટલો શેકાવા દઈશું. અહીં બીજી સાઈડ પણ રોટલો શેકાતા લગભગ 1.5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે રોટલાને થોડો એવો ઉથલાવી લઈશું, પરંતુ હજી નીચે સાઈડ થોડો રોટલો શેકાવા દેવાનો છે, માટે વધારે અડધી મિનિટ એને શેકાવા દઈશું. આ સાઈડ રોટલો શેકાતા લગભગ અડધી મિનિટ થઈ ગઈ છે, તો ફરીથી રોટલાની સાઈડ ચેન્જ કરી લેવાની છે. રોટલાની આ સાઈડ ચેન્જ કરી અને સહેજ એવું જ શેકાતા રોટલો ઓટોમેટિક ફૂલી પણ ગયો છે અને અંદર બધા પણ અલગ થઈ ગયા છે. સાઈડ ચેન્જ કરતા જઈ અને ગોલ્ડન બ્રાઉન કલર સાથે એકદમ સરસ રોટલો શેકાઈ ગયો છે. તો હવે શેકાયેલા ગરમા ગરમ રોટલાને ગેસ પરથી નીચે ઉતારી અને એક ડીશમાં લઈ લઈશું. રોટલો ગરમા ગરમ છે ત્યાં ચપ્પુ વડે હવે તેને કટ કરશું, કારણ કે આપણે રોટલીની જેમ અહીં 2 પડ સાથે નથી વણ્યા, પરંતુ એક જ રોટલોમાંથી 4 પડવાળો રોટલો કર્યો છે. માટે આ રોટલાના પડ છે ને તે આ રીતે ચપ્પુ વડે જ અલગ કરવા પડે. વરાળ નીકળતા આ રોટલાના ચપ્પુ વડે પડ અલગ કરતા તમે જોઈ શકો છો કે અહીં પડ એકદમ સરસ અલગ થયા છે. થોડા એવા પડ એકબીજા સાથે ચીપકી પણ રહ્યા છે, પણ ઉપરથી સેમી ટ્રાન્સપરન્ટ પડ સાથે 4 પડવાળો આ મસાલેદાર રોટલો બહુ સ્વાદિષ્ટ અને સરસ બન્યો છે. તો પ્રથમ અંદરના પડમાં એકદમ સરસ રીતે ઘી લગાવી લઈશું, જેથી મરીના સ્વાદ સાથે ઘીવાળો રોટલો ખાવાની મજા આવે. હવે ઉપરના પડમાં પણ એકદમ વ્યવસ્થિત રીતે ઘી લગાવી લેવાનું છે. મસાલાવાળો એકદમ સ્વાદિષ્ટ 4 પડવાળો રોટલો બની ગયો છે. બીજી સાઈડ કુકરમાં શાક પણ થઈ ગયું છે, તો કુકરનું ઢાંકણ ખોલી લઈશું. એકદમ રસરસતું લચકા જેવું રીંગણ મેથીનું શાક બની અને તૈયાર છે. તો આપણે મસાલેદાર 4 પડવાળા રોટલા સાથે ગરમા ગરમ રીંગણ મેથીનું શાક પણ પીરસી લઈશું. આવી કડકડતી ઠંડીમાં બપોરે કે પછી સાંજે રીંગણ મેથીના શાક સાથે આવો 4 પડવાળો મસાલેદાર રોટલો બનાવશો ને તો પરિવારમાં બધાને ભાવશે જ ભાવશે. અને આ રોટલો તો મસાલેદાર હોવાથી એકલો રોટલો પણ ખાવાની એટલી મજા આવે છે અને ઠંડો રોટલો પણ એટલો સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજે મારા સાસુએ બનાવેલ મસાલેદાર 4 પડવાળા રોટલા સાથે શાકની આ થાળી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય તો લાઈક કરી અને શેર કરજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. ફરી મળશું આવી એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.